साबरकुंडला पाछला छ दायका थी दीपावली रात्रि इंगोरिया युद्ध जामे छे। देशभर में दिवाली रात्र फटाकड़ा फोड़ी ने उजवणी थती होय छे, त्यारे साबरकुंडला में पाछला छ दायका थी दीपावली रात्रि इंगोरिया युद्ध जामे छे। जो के हवे इंगोरिया ना वृक्ष घटता तेनु स्थान कोकड़ाए लीधु छे। જે ઇંગોરિયા એટલે હર્બલ ફટાકડાની બનાવટ અને કેવી રીતે બને છે આ ઇંગોરિયા જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં। સાબરકુંડામાં પાછલા 6 દાયકાથી દીપાવલીની રાત્રિએ ઇંગોરિયા યુદ્ધ જામે છે। આ પરંપરા હજુ પણ જળવાઈ રહી છે। પ્રક્રિયા કરવામાં ઓછામાં ઓછો 1.5 મહિના જેટલો સમય લાગે છે। નવરાત્રિની શરૂઆતથી આ વસ્તુ એકત્રિત કરે છે બધા યુવાનો અને દિવાળીના દિવસે સાંજે આ વસ્તુ તૈયાર થાય છે। આ પરંપરાગત રમતને માણવા માટે વિદેશમાંથી પણ લોકો આવે છે અને દિવાળીના દિવસે આ નિર્દોષ આનંદ માણે છે રમતનો। આ ઇંગોરિયાને સળગાવવા માટે કાઠીની વાટ કે જામગરી વડે સળગાવાય, સામસામા સળગતા ઇંગોરિયા ફેંકવામાં આવે છે। સાવર અને કુંડલા એમ બે જૂથ વચ્ચે વહેંચાયેલા લડવૈયા એકબીજા સામે સળગતા ઇંગોરિયા નાખી ટોળીઓને દૂર દૂર સુધી ખસેડી દે છે। હાલમાં જેમ દાડમના ફુવારા નીકળે છે તેવા આગના ફુવારા સાથે ગોળીની જેમ દૂર સુધી રોકેટની જેમ જાય છે। આ રોમાંચિત લડાઈમાં આનંદથી ક્યારેય નાસભાગ અને ધક્કા મુક્કીના દ્રશ્યો સર્જાય છે, ક્યારેક કોઈના કપડા પણ દાઝી જાય છે। જોકે મોટું નુકસાન કે માથાકૂટ થતી નથી, કારણ કે આ નિર્દોષ રમત હોય છે। રાતના 10 વાગ્યાથી સવાર સુધી આ ઇંગોરિયાની લડાઈ ચાલે છે। સમયના બદલાતા વહેણ સાથે આ ઇંગોરિયાની લડાઈમાં પણ પરિવર્તન થયું છે। લડાઈનું નામ તો ઇંગોરિયાની લડાઈ જ રહ્યું છે। ઇંગોરિયાની જે લડાઈ છે એ અમારે 150 વર્ષ જૂની અમારી પરંપરા છે સાવરકુંડલાની। ઇંગોરિયું જે છે એક વૃક્ષમાંથી બને છે અને એ ફળ છે એનું। અમારા સાવરકુંડલાના લોકો છે એ 2 મહિના અગાઉ આ ઇંગોરિયાને લઈ આવે છે તોડીને અને એને સૂકવી દે છે, પછી 1 મહિના પછી એને ડ્રીલ મશીનથી હોલ પાડીને એની અંદરથી જે મસાલો એ કાઢી નાખવામાં આવે છે। ત્યારબાદ કોલસો, સુરોખાર, ગંધરક તેમજ લોખંડની ભૂકી હોય એમનો દારૂ ગોળો બનાવવામાં આવે છે અને એમાં ભરવામાં આવે છે અને આ ઇંગોરિયું બનાવવામાં ખૂબ જ મહેનત થતી હોય છે। અને ત્યારબાદ દિવાળીને દિવસે અમારી જે આ પરંપરા છે એમાં સાવર ને કુંડલા વિભાગના લોકો એકબીજાની ઉપર આ ઇંગોરિયા ફેંકીને અમારી ઉજવણી જે છે એ કરે છે અને આ 150 વર્ષ જૂની અમારી પરંપરા છે જેમાં આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિને જાનહાનિ થઈ નથી, કોઈ પણ વ્યક્તિ દાઝ્યો નથી। હાલ ઇંગોરિયાના વૃક્ષો ઓછા થતા તેનું સ્થાન કોકડાએ લીધું છે। આથી કોકડાને દારૂખાનું ભરી તૈયાર કરાય છે। માધ્યમો બદલાયા પરંતુ ઇંગોરિયાની આ અનોખી લડાઈ આજે પણ ચાલુ જ રહેશે। અહીં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવે છે। આ અનોખી લડાઈને જોવા આજે પણ દૂર દૂરથી લોકો સાવરકુંડલા ખાતે આવે છે અને દિવાળીની રાત્રે સાવરકુંડલામાં ખેલાય છે દિલ ધડક ઇંગોરિયા યુદ્ધ।